આ તરફ અમદાવાદમાં એસઓજીની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી ગેરકાયદે કફ સિરપ હેરાફેરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે। રિલીફ રોડ પર પોસ્ટ ઓફિસમાંથી ઝડપ્યો છે કફ સિરપનો જથ્થો। પોસ્ટ મારફતે પૂર્વોત્તરના રાજ્યોમાં મોકલાતો હતો કફ સિરપનો આ જથ્થો। મિઝોરમ, ત્રિપુરા અને આસામમાં કફ સિરપ મોકલાતું હોવાનો ખુલાસો થયો છે। એસઓજીએ કફ સિરપની 60 લાખની 5000થી વધારે બોટલ જપ્ત કરી છે અને અત્યાર સુધીનો ગેરકાયદે કફ સિરપનો સૌથી મોટો જથ્થો ઝડપાયાનો આ દાવો છે। એસઓજીએ મુદ્દામાલ જપ્ત કરીને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે।